कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। શ્રી શ્રી રાધા ગોવિંદના ચરણોમાં વંદન કરીને આજે અધ્યાય 3 ની આપણે શરૂઆત કરીશું. અહીં હાજર રહેલ સર્વેનું હું હાર્દિક સ્વાગત કરું છું. મંગલાચરણથી આપણે આજના અધ્યાયની શરૂઆત કરીશું. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપઃ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકં. વંદેહં શ્રીગુરો શ્રીયુતપદકમलं શ્રીગુરૂन् વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપં સાગ્રજાतं સગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજનસહિतं શ્રીકૃષ્ણ ચૈતન્યદેવં શ્રીરાધા કૃષ્ણપાદાન સગણ લલિતાન શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. નમઃ ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંતે સ્વામી ઇતિ નામિને. નમસ્તે સરસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણી નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ સર્વે વૈષ્ણવોને. અને આજે મારા ત્યાં લાઇટની થોડી તકલીફ છે તો કદાચ વચ્ચે વિડીયો ઓફ થઈ જાય તો એ બદલ મને ક્ષમા કરજો. આજે અધ્યાય 3 એનું નામ છે કર્મયોગ. હવે આપણે કાલના અધ્યાયમાં જોયું હતું ને, ભગવાન કહે છે ને કે તારે કર્મ કરવું. હવે કર્મ એટલે શું? આપણે જે નિયત કર્મ કરીએ છીએ એને કર્મ કહીએ છીએ. અને યોગનો અર્થ શું થાય છે? યોગ એટલે જોડાવો. અને આગળના અધ્યાયોમાં આપણે જઈશું ને ત્યાં આપણને ખબર પડશે. જેમ કે શ્રદ્ધાના 3 વિભાગો આવશે, અધ્યાય 14, તેમાં કયા પ્રકારના કર્મો છે. બરાબર, અત્યારે આપણે જોઈશું કે કર્મ યોગ. તો આ અધ્યાયને કુલ 5 ભાગમાં ડિવાઈડ કરવામાં આવ્યા છે. પહેલું તો કે અર્જુનની મૂંઝવણ. પહેલા અધ્યાયમાં અર્જુનને શું હતું કે મારે યુદ્ધ કરવું નથી, એના માટેના 5 કારણો આપે છે. અને બીજા અધ્યાયમાં ભગવાન એ 5 જે કારણો હતા જેના માટે અર્જુન યુદ્ધ કરવા તૈયાર નથી, તો ભગવાન એના જવાબ આપે છે. હવે અર્જુનને મૂંઝવણ શું આવી કે કર્મ કરવું કે કર્મનો ત્યાગ કરવો. નિષ્કામ કર્મ યોગ જ્ઞાન યોગ કરતા શ્રેષ્ઠ છે. એટલે માત્ર બુદ્ધિ અને તર્ક કરતા કર્મયોગ શ્રેષ્ઠ છે. એમાં પણ કયો? નિષ્કામ. એ પણ આજે આપણે જોઈશું કે કયા પ્રકારના કર્મ હોય છે. પછી શ્લોક 3.10 થી 16 સુધી કર્મકાંડ થી કર્મયોગ.
સાચો દાખલો બેસાડવા માટે નિષ્કામ કર્મયોગ. તો અહીં ચિત્રમાં આપણને જે દેખાય છે તે ફોર્ડ કંપનીના માલિક છે, જેમણે દીક્ષા લીધેલી છે. દીક્ષા લઈને એમનું નામ છે અમરીશ પ્રભુજી, કે જેઓ કંપનીના માલિક છે. ફોર્ડ કંપની એટલે ગાડી બનાવતી કંપની, આપણે બધાએ નામ સાંભળ્યા જ હશે. તો આટલા બધા બિલિયોનર મિલિયોનર હોવા છતાં પણ તેઓ ક્યાં જોડાયા છે? ઇસ્કોનમાં. કોના પ્રતિ? ભગવાન શ્રી કૃષ્ણને સમર્પિત છે. અને અત્યારે જે માયાપુરનું મંદિર બની રહ્યું છે, વર્લ્ડનું મોટામાં મોટું મંદિર ત્યાં આકાર લઈ રહ્યું છે, અને હવે લગભગ 2025માં તો એનું ઇનોગ્રેશન પણ છે. તો એમાં 250 કરોડનો ફાળો, 250 કે 300 કરોડનો ફાળો એટલા ફોર્ડ કંપનીના માલિકે આપેલો છે. એટલે એક દાખલો બેસાડવા માટે છે. આમાં આપણે કોઈનું નામ વધારવાનું નથી કે એમને પ્રસિદ્ધ કરવાના નથી, પણ એક દાખલો બેસાડવાનો છે. અને એના પછી 3.36 થી 43 સુધી વાસના પર વિજય મેળવવો સૌથી મોટા દુશ્મન. કાલે આપણે જો કામ, ક્રોધ, લોભ, એમાં આજે આપણે વાસના કઈ રીતે કંટ્રોલ મેળવવો એ જોઈશું. આપણે કીધું હતું ને કે એક અધ્યાયનું બીજા અધ્યાય સાથેનું જોડાણ હોય છે. અને ખાસ તમને કહું, જ્યારે અધ્યાય પૂરો થાય ને જે શ્લોક હોય ને એના ઉપરથી જ નેક્સ્ટ અધ્યાયની શરૂઆત થતી હોય છે. તો કાલે આપણને શું કીધું હતું ભગવાને? કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલ હેતુર્ભુ મા તે સંકોસ્ત્વ કર્મણી. એટલે તને તારું નિયત કર્તવ્ય કર્મ કરવાનો અધિકાર છે, પરંતુ કર્મના ફળનો અધિકાર નથી. તું પોતાની જાતને ક્યારે કર્મના ફળોનો કારણ માનીશ નહીં, અને સ્વકર્મ, તારો જે સ્વધર્મ છે, સ્વકર્મ છે, એ ન કરવામાં પણ કદી આસક્ત થઈશ નહીં. એટલે પોતાનું જે કર્તવ્ય સ્વ ધર્મ છે એ તો પૂરું કરવાનું જ છે. તો હવે આના પરથી અર્જુનનો આજના અધ્યાય માટેનો પ્રશ્ન ઉભો થાય છે. હવે જુઓ, આપણે અત્યારે કેરીની સિઝન ચાલી રહી છે. મસ્ત મસ્ત કેસર કેરી અત્યારે આપણે સુગંધીદાર કેરીનો રસ ખાઈએ છીએ, બરાબર. કેરી ઝાડ ઉપર છે તો એને બે રીતે આપણે તોડી શકાય છે. એક તો પથ્થર મારીને, અને બીજું ઉપર ચડીને. હવે કોઈ તમને પથ્થર મારીને કેરીઓ આપે તો એ પડી ગયેલી કેરી કેવી લાગે? અને એના કરતા કોઈ આપણને તોડીને આપે તો એ કેટલી સારી લાગે છે ને. હવે અર્જુનનો આજનો જે પ્રશ્ન છે, અર્જુન ઉવાચ, અર્જુન કહે છે, હે જનાર્દન, હે કેશવ, જો તમે બુદ્ધિને સકામ કર્મ કરતા શ્રેષ્ઠ માનતા હો તો પછી તમે મને આ ઘોર યુદ્ધ કરવા શા માટે પ્રેરી રહ્યા છો? હવે આમાં ભગવાનને બે નામથી બોલાવવામાં આવે છે. જનાર્દન લોકોનો ઉદ્ધાર કરનાર છે, અને બીજું છે કેશવ. કેશવ એટલે કેસી નામનો દૈત્ય હતો, વિશાળકાય દૈત્ય હતો, કે જેનો વધ ભગવાન શ્રી કૃષ્ણએ કર્યો હતો. એટલે કેશવ કેમ કે છે કે તમે મારા મનમાં જે કેસી દૈત્ય જેવો મોટો પ્રશ્ન છે, જે દ્વિધા છે, એને દૂર કરો, એટલા માટે કેશવ કહે છે. જો તમે બુદ્ધિને સકામ કરતા શ્રેષ્ઠ માનો છો ને, તો પછી કેમ તમે મને એવું કહી રહ્યા છો કે યુદ્ધ કર? એટલે અર્જુનને આ મૂંઝવણ થાય છે કે મારે કર્મનો ત્યાગ કરી દેવો, બધું છોડી દેવું, કે પછી કર્મ કરવું, શું કરવું? તો એના પરથી આપણે આજનો અધ્યાય જોઈએ છીએ. આના જવાબમાં ભગવાન આપના દ્વિઅર્થી અર્જુન કહી રહ્યા છે કે તમારા દ્વિઅર્થી ઉપદેશો છે, એટલે આના કારણે મારી બુદ્ધિ મૂંઝાઈ ગઈ છે. એટલે હું પાછો કન્ફ્યુઝનમાં આવી ગયો છું કે તમે જે ઉપદેશ આપો છો ને એ કેવા છે? બે અર્થવાળા છે, એટલે હું નિર્ણય લઈ શકતો નથી. તો તેથી કૃપા કરીને નિશ્ચયપૂર્વક મને જણાવો કે આમાંથી મારે સૌથી હિતાવહ શું છે? એમાં પણ આપણે જોયો હતો ને શ્લોક 2.7માં કાર્પણ્ય દોષોમાં, કે જે મારા માટે શ્રેયકર હોય તે મને કહો. એટલે અહીંયા પણ અર્જુન ફરી એ જ શબ્દ વાપરે છે કે જેમાં મારું શ્રેય છે, જેમાં મારો લોંગ ટર્મ બેનિફિટ છે, જે મારા માટે હિતાવહ છે, એ મને કહો. મારા માટે શું સૌથી સારું છે? જો બે રસ્તા છે. કયા? એક તો ત્યાગ, બધું જ છોડી દો અને માત્ર ધ્યાનમાં બેસી જાઓ, બધાનો ત્યાગ કરી દો. અને બીજો રસ્તો શું છે?
લડી લો. જેવી રીતે હનુમાનજી રાવણ સાથે લડ્યા હતા, આખી એની લંકા બાળી દીધી હતી. તો શું કરું? અને હનુમાનજી લંકા કઈ પોતાના માટે નહોતી બાળી, એમનો પોતાનો કોઈ સ્વાર્થ જ નહોતો ને એમાં. એ તો પ્રભુ શ્રીરામનો સંદેશાવાહક બનીને ગયા હતા ને. પ્રત્યેક વ્યક્તિને તેને ભૌતિક પ્રકૃતિ દ્વારા મેળવેલા ગુણો, કયા ગુણો હોય છે જે ભૌતિક પ્રકૃતિ દ્વારા આપણને મળે છે? કાલે પણ વાત કરી હતી આપણે. સત્વ, રજસ અને તમસ, આ 3 ગુણો એવા છે કે જે આપણને ભૌતિક પ્રકૃતિ દ્વારા મળેલા ગુણો છે. તો એ જે ગુણો છે ને એનાથી વિવશ થઈને કર્મ કરવું જ પડે. તેથી કોઈ પણ મનુષ્ય એક ક્ષણ માટે પણ કર્મ કર્યા વિના રહી શકતો નથી. હવે તમને એવું થાય કે અત્યારે તમે બેઠા બેઠા માત્ર સાંભળી રહ્યા છે, તો આ સાંભળવાનું પણ તમારું કર્મ છે. અને આ સાંભળતા સાંભળતા તમારા મગજમાં કોઈ ને કોઈ વિચારો ચાલતા હશે. તો એ પણ શું છે? માનસિક કર્મ થયું છે. ખાલી શારીરિક રીતે આપણે કર્મ કરીએ એને જ કર્મ નથી કહેવાતું, પણ માનસિક જે થાય છે એને પણ કર્મ કહેવાય છે. અને મનુષ્ય એવું વ્યક્તિ છે કે જે ક્યારેય કર્મ કર્યા વગર રહી શકતો નથી. આપણને એવું થાય કે અમે તો સુઈ જઈએ છીએ, ત્યારે શું કર્મ કરીએ છીએ? ઊંઘમાં સપના આવે છે ને, અને સપનામાં તો આપણે કેટલું બધું જોઈ લઈએ છીએ, કઈથી કઈ સુધી પહોંચી જઈએ છીએ. જાગ્રત અવસ્થામાં જે વસ્તુ આપણાથી શક્ય નથી હોતી, ઊંઘમાં આપણે એને પણ પોસિબલ કરી દઈએ છીએ. જેમ કે મસ્ત બંગલો જોઈતો હોય તો આપણે સપનામાં દિવસે વિચાર્યા કરીએ કે મારી પાસે આવું ઘર હોય, આવી ફેસિલિટી હોય, આવા સરસ મારી પાસે કોસ્ચ્યુમ હોય, આવા સરસ ઓર્નામેન્ટ હોય. ભલે આપણે જાગ્રતમાં પૂરું ના થતું હોય, પણ સ્વપ્નમાં તો પૂરું કરી જ લઈએ છીએ. એ પણ શું થયું? કર્મ જ છે. અને જે આપણી ભૌતિક પ્રકૃતિ છે એ પ્રમાણે આપણે આખા દિવસમાં કર્મ તો કરીએ જ છીએ. તમે જ્યારે બાયફર્કેટ કરો તો તમને ખબર પડે કે સવારથી લઈને રાત સુધી તમે જે કર્મ કર્યા એ કયા ગુણમાં છે. આપણે 14મો અધ્યાય જોઈશું ત્યારે વિસ્તૃત આનું વર્ણન આવશે. એમાં જે મનુષ્ય કર્મેન્દ્રિયોને કાબુમાં રાખે છે પરંતુ મનમાં ઇન્દ્રિયોના વિષયનું ચિંતન કરે છે. જો કર્મેન્દ્રિયો એટલે કઈ? 5 આપણી કર્મેન્દ્રિયો છે: આંખ, નાક, કાન, જીભ અને આપણી ત્વચા. તો આપણે જે આપણી કર્મેન્દ્રિયો છે એનાથી કાર્ય કરીએ છીએ. અને બહુ બધું આપણે ખેંચીને ઇન્દ્રિયોને વશમાં રાખીએ. કે સાંભળ્યું હતું આપણે કે આપણે ઇન્દ્રિયો વશમાં રાખવી જોઈએ. એટલે અત્યારે કઈ આંખે ઈચ્છા કરી તો આપણે એને કંટ્રોલ કરી દઈશું, જીભે ઈચ્છા કરી તો કંટ્રોલ કરી દઈશું, કાને ઈચ્છા કરી તો કંટ્રોલ કરી દઈશું, આપણા મનથી કઈ ઈચ્છા થશે તો કંટ્રોલ કરીશું. પણ શું થશે? વિષયનું ચિંતન તો ચાલવાનું જ છે ને ઇન્દ્રિયોમાં, એ થોડું છૂટી જવાનું છે. આપણે દબાઈએ છીએ પણ એનું ચિંતન છૂટતું નથી. અને જે લોકો આવું પ્રિટેન્ડ કરે છે ને એને ઢોંગી કહેવાય છે. કે બહારથી જો આપણે અહીંયા ચિત્રમાં જુઓ શું દેખાય છે? કપડા કેવા દેખાય છે આ ભાઈના? દેખાય છે તમને ચિત્ર? હરે કૃષ્ણ. હા માતાજી, દેખાય છે. શું જોઈ શકાય છે બોલો આ ચિત્રમાં? સુરેશ પ્રભુજી સિવાય કોઈ મને આન્સર આપશે? દેખાય છે તો જો કહો મને. કાજલબા, સ્નેહાજી, વૈભવીજી, જાનકીજી, ધર્મિષ્ઠાબા, ચિત્રમાં શું જોઈ રહ્યા છો તમે? હરે કૃષ્ણ માતાજી. હા બોલો સ્નેહા માતાજી. બાહ્ય દેખાવ તો એવું લાગે છે કે ભક્ત છે, સાધુ છે, પણ એમ અંદરથી તો ઈ આવી રીતના વિષયમાં છે, જે રીતના બીડી પીવું ને એનામાં જ એમનો મન લાગેલો છે, એમ મોબાઈલ ઉપર ને. હા, દેખાવ પરથી આપણને ખ્યાલ આવે છે ને. બોલો ધર્મિષ્ઠાબા. હા માતાજી, સાધુના વેશમાં છે પણ આવી રીતે આમ ઓલી શું કહેવાય, સિગરેટ છે, ફોન છે, હાથમાં કડું છે. હા, આ બધી ઇન્દ્રિયોના વિષયો છે. બરાબર છે. તો આવી વ્યક્તિને આપણે શું કહીશું? આને સાધુ કહેવાશે? ઢોંગી. ઢોંગી. અને ઢોંગી કહીશું. વેશ સાધુનો છે પણ એના જે રીતે રહેણી કરણી છે એના પરથી તો સાધુ લાગતા જ નથી. કેમ? તો કે એમના
જે કર્મેન્દ્રિયો છે એને એમને કાબુમાં રાખી છે, પણ જે વિષય ભોગ છે એને એ છોડી શકતા નથી. એટલે તમે જુઓ, આપણે આસપાસ ઘણાને સાંભળતા કે સંસાર છોડી દીધો, દીક્ષા લઈને સંન્યાસી થઈ ગયા, અને અમુક સમય થાય ને તો એ પોતાની ઇન્દ્રિયો પર કાબુ ન રાખી શકતા હોય તો પાછા સંસારમાં આવી જતા હોય છે. આવા કિસ્સાઓ પણ આપણી આજુબાજુ આપણે જોતા હોઈએ છીએ. અને ઘણા એવા હોય છે કે સાધુના વેશમાં શૈતાન, અને એવા આપણને દાખલા ખબર પણ છે, વારે ઘડીએ ન્યૂઝમાં આવતા હોય છે ને, કે સાધુ હોય, બહુ પોપ્યુલારિટી હોય, બહુ બધા શિષ્યો હોય, એમના ઘણી બધી બ્રાન્ચીસ ખોલી હોય એમણે આશ્રમોની, અને જ્યારે પેલું પોત પ્રકાશે ને એમનું, ત્યારે બહાર આવે કે અરે આ તો સાધુના નામે શૈતાન છે. એવું શેના માટે થાય છે? પોતાની ઇન્દ્રિયો કાબુમાં ન રાખી શકવાના કારણે. ચલો, એના પરથી આપણે ભાગવતમની એક બહુ જ સરસ ભરત રાજાની સ્ટોરી લઈએ છીએ. ભરત રાજા જે ચક્રવર્તી રાજા હતા અને ખૂબ જ આધ્યાત્મિક વૃત્તિવાળા હતા, ધાર્મિક વૃત્તિવાળા હતા, જ્ઞાન પણ ઘણું બધું હતું એમની પાસે. એટલે પહેલાના રાજાઓ હતા ને એમને રાજશ્રીઓ કહેતા હતા, રાજા વત્તા ઋષિ. કેમ કે જ્યારે આપણે જે 4 આશ્રમ હતા તો પહેલા 2 આશ્રમ ગૃહસ્થ આશ્રમ પતાય ને પછી વાનપ્રસ્થ આશ્રમ ને છેલ્લે સંન્યાસ આશ્રમમાં એ લોકો જતા રહેતા હતા. એમને ખબર હતી કે 4 આશ્રમ પ્રમાણે જ આપણે આપણું જીવન જીવવાનું છે. તો ભરત રાજા પોતાનું બધું સામ્રાજ્ય મૂકીને સંન્યાસ આશ્રમમાં જતા રહે છે અને જંગલમાં જઈને સંન્યાસમાં રહેતા હોય છે, ને પૂરેપૂરું એમનું ધ્યાન યજ્ઞાદિ કાર્યોમાં લગાવેલું હોય છે. પણ એક દિવસ થાય છે એવું કે એ યજ્ઞ કરી રહ્યા હતા અને ત્યાંથી એક હરણી દોડીને પસાર થઈને એની પાછળ સિંહ લાગેલો હતો. સિંહ દોડતો હતો. હવે હરણી જે હતી એ ગર્ભવતી હતી, અને જેવું નદી એ ઓળંગવા જાય છે તો ત્યાં જ એની પ્રસૃતિ થઈ જાય છે, એનું બાળક નીચે પડી જાય છે અને હરણી નીચે પડીને મરી જાય છે. ભરત રાજાએ જોયું, રાજા છે, કોમળ હૃદયના છે, અને રાજાનું કામ શું હોય છે? પોતાની પ્રજાનું રક્ષણ કરવું. એટલે એ ગુણ તો એ ક્યારેય ન ભૂલે ને. તો એ નાના બચ્ચાને જોઈએ, પાછળ સિંહને જોવે છે કે જો આ બચ્ચું હું નહીં લઉં તો સિંહ એને ફાડી ખાશે. તો ભરત રાજા એ સિંહનું બચ્ચું લઈ આવે છે, હરણનું બચ્ચું લઈ આવે છે, અને પછી એને પાલન પોષણ કર્યા કરે છે. અને ધીમે ધીમે એવું થાય છે કે એમની આસક્તિ બંધાઈ જાય છે હરણના બચ્ચા સાથે. હરણનું બચ્ચું જો આમ તેમ ગયું હોય તો એમને ચિંતા થાય કે હરણ કઈ ગયું હશે. સાંજે જો એ ના જોવે તો એમને ચિંતા થતી હોય, એટલે એમને એક માયા બંધાઈ જાય છે. આપણે હોઈએ છીએ કે કોઈ પણ વ્યક્તિ સાથે, વસ્તુ સાથે થોડાક દિવસો સમય પસાર કરીએ ને તો એની સાથે આપણો લગાવ થઈ જતો હોય છે, આપણી આત્મીયતા થઈ જતી હોય છે. તો જો નિર્જીવ વસ્તુમાં પણ આપણી આસક્તિ હોય તો આ તો સજીવ હતું, પ્રાણી હતું, અને હરણ સરસ ચંચળ હોય. હવે ભરત રાજાને આની આસક્તિ થઈ જાય છે એની સાથે, અને એક વખત એવું થાય છે કે અંધારું થઈ ગયું, રાત પડવા આવી અને હરણ દેખાયું નહીં, એટલે એમને ચિંતા થઈ કે આ કઈ ગયું, કોઈ એને ફાડી તો નહીં ખાધું હોય ને. એટલે હરણને શોધતા એ જંગલમાં કઈ અંદર જતા રહે છે, ને એક ટોચ ઉપર હરણને બૂમો પાડતા રહે છે. ને એવું થાય છે કે બૂમો પાડતા ને ચાલતા એમને જગ્યાનું ધ્યાન નથી રહેતું, એમનો પગ સ્લીપ થઈ જાય છે, પડી જાય છે ઉપર પર્વત પરથી અને મૃત્યુ પામે છે. પણ એમની આસક્તિ ક્યાં હતી? એમનો જીવ શેમાં હતો? હરણમાં. એટલે એવું કહેવાય છે, ભગવદ્ ગીતામાં ભગવાને કીધું છે કે અંત સમયે જ્યાં તમારું ધ્યાન હશે તમારો નેક્સ્ટ જન્મ પણ એમાં થશે. તો ફરી જ્યારે એમનો જન્મ થાય છે તો એ હરણના રૂપમાં થાય છે, પણ ઘણી બધી એમની સુકૃતિઓ ભેગી હતી, તો એના કારણે એમને ધ્યાન, હરણના અવતારમાં પણ એમને ધ્યાન હતું કે આ મારો જન્મ શેના માટે થયો છે, મારું કયું કામ અધૂરું રહી ગયું. એટલે શું કરે છે કે જ્યાં ઋષિમુનિઓ બધા હતા ત્યાં એમના ઋષિમુનિઓના ઝૂંપડી પાસે જ રહીને એ લોકો જે ઉચ્ચિષ્ટ ખાવાનું હોય એમનું એ જ એ ખાતા હતા. અને એમ કરતા કરતા જેટલો સમય એમનો હરણ તરીકેના અવતારનો હતો એ પૂરું થાય છે, અને પછી પાછો એમનો એક મનુષ્ય રૂપમાં જન્મ થાય છે, અને ત્યાં એમનું નામ હોય છે ભરત. અને બધા એમને જળ ભરત કહેતા હતા. કેમ? તો કે એ કશું બોલતા નહોતા. એમને ખબર હતી કે શા માટે આ હું જીવોમાં ભટકી રહ્યો છું અને મારે આ બધા યોનિમાં જન્મ લેવો નથી. એટલે એ મૌન રહેતા હતા, અને બસ એમનું જે કાર્ય હોય એ મૂંગા કાર્ય કરી લે. એમાં એક વખત એવું થાય છે કે બધા
જંગલી લોકો હોય, આદિવાસી લોકો હોય, એમને ઉચકીને લઈ જાય છે, એમના દેવીને અર્પણ કરવા જાય છે. તો એમના દેવી ગુસ્સે થઈ જાય છે કે આ કોને તમે મારવા માટે લઈને આવ્યા છો? આ તો ભગવાનનો ભક્ત છે. અને દેવી ગુસ્સે થઈને પેલા બીજા બધાને મારી નાખે છે, અને અમને કશું જ નથી કરતા, કેમ કે એ તો ભગવાનના ભક્ત હતા. પછી એવું થાય છે કે એકવાર રાજાને બીજી જગ્યાએ જવાનું હતું, અને પહેલા તો રાજા ડોલીમાં જાય ને, તો ડોલી ઉચકવા માટે એક માણસની જરૂર હતી. તો આ જળભરતને લઈ જાય છે. જળભરત શું કરે છે? ડોલી ઉચકે તો છે, પણ નીચે જોવે કે કીડી મકોડા કંઈક જીવાત દેખાતી હોય તો એને મરે ને એ રીતે પગ મૂકે, એટલે કૂદતા કૂદતા ચાલતા હોય ને એવું. રાજા કહે છે આ કોણ છે? અને કઈ ભાન પડે છે કે નહીં? હું ચક્રવર્તી સમ્રાટ બેઠો છું ને આ જંગલી જેવો કૂદકા માર કરે છે. ઊભી રાખો પાલખી. પછી નીચે ઉતરે છે અને બહુ ખખડાવે છે. કેવો માણસ છે તું? તને ખબર નથી પડતી રાજાને કઈ રીતે લઈ જવાય? આવી રીતે કૂદકા મારવાના હોય? ત્યારે જળભરત પોતાનું મોઢું ખોલે છે અને બધું રાજાને જ્ઞાન આપે છે. અને રાજા ખરેખર પોતાના વર્તન બદલ માફી માંગે છે અને કહે છે કે હું ધન્ય થઈ ગયો કે તમે આટલું સરસ મને જ્ઞાન આપ્યું, મારા જીવનનો શું ઉદ્દેશ્ય છે એ તમે મને સમજાવ્યું. એટલે આ હતી જળભરતની સ્ટોરી, જેના પરથી આપણને શું જોવા મળે છે કે એક તો આસક્તિ કશામાં રાખવી નહીં, જેમ જેમ આપણી ઉંમર વધે છે એમ એમ ધીમે ધીમે મોહ માયા આસક્તિ છોડી દેવી. અને બીજું કે અંત સમયે જે ચિંતન કરશો એ જ તમારો જન્મ નક્કી છે. તો અંત સમયે ચિંતન શેનું કરવું જોઈએ? આપણે ભગવાન શ્રી કૃષ્ણનું. તો આપણે એના ધામમાં જઈ શકીશું. અને અંત સમયે જો આપણને ધ્યાન કરવું હોય તો એના માટે અત્યારથી પ્રેક્ટિસ કરવી પડે, તો એ વખતે યાદ આવે. બાકી આપણને ખબર છે કે ઘરમાં ઘણા એવા વૃદ્ધ હોય છે કે જેને પોતાની કાયાનું કશું જ ભાન નથી હોતું, ખાલી શ્વાસ ચાલે છે બસ એટલું જ, ટોટલી બેડ રેસ્ટ હોય છે. તો એવા સમયે શું આપણે ભગવાનનું ધ્યાન કરી શકીશું કે જ્યારે આપણને દેહનું જ ભાન નથી? તો એના માટે શું કરવું પડે? અત્યારથી જ આપણે ભગવાનના નામ જપમાં પરોવાઈ જવું પડે. ચલો હવે આપણે આવીએ પાછા અર્જુન અને શ્રી કૃષ્ણના સંવાદ ઉપર. પરંતુ જો કોઈ નિષ્ઠાવાન મનુષ્ય કર્મેન્દ્રિયોને મન દ્વારા નિયંત્રિત કરવાનો પ્રયત્ન કરે છે. શેનાથી? મનથી. કર્મેન્દ્રિયોને મનથી નિયંત્રિત કરવાનું છે. અને અનાસક્ત થઈને, એટલે આસક્તિ છોડીને, કર્મયોગ એટલે કયો? કૃષ્ણ ભાવનામૃત કર્મનો આરંભ કરે તો તે ઘણો ચડિયાતો છે. હવે તમને પ્રશ્ન થાય કે કૃષ્ણ ભાવનામૃત કર્મ એટલે શું? તો આપણે જે પણ કઈ કર્મ કરીએ છીએ એ ભગવાન સાથે જોડીને કરવાનું છે, તો એને કૃષ્ણ ભાવનામૃત કર્મ કહેવાય. જે પણ કઈ કાર્ય કરો એ તું તારું નિયત કર્તવ્ય કર્મ કર, કારણ કે કર્મ નહીં કરવા કરતા કશું જ ના કરવું એના કરતા તો કર્મ કરવું એ વધારે સારું છે. કામ કર્યા વિના મનુષ્ય પોતાના દેહનો નિર્વાહ પણ કરી શકતો નથી. આપણે જ વિચારીએ કે રાત્રે સુઈ જઈએ છીએ, સવારે ઉઠીને પાછા બીજી રાત પડે તે સુધીમાં આપણે કેટલું બધું કર્મ કરીએ છીએ ને. કર્મ કર્યા વગર તો આપણે રહી જ નથી શકવાના, આપણો નિર્વાહ જ નથી ચાલી શકવાનો. ખાલી સુઈ રહ્યો તો શું તમને ભૂખ નથી લાગવાની છે? દૈહિક ક્રિયાઓ આપણી છે, એના માટે પણ આપણે ઉઠવું પડતું હોય છે. રાત્રે ઊંઘી ગયા હોય તો 2-3 વાર તો વોશરૂમ જવા ઉઠવું પડતું હોય છે. તો કર્મ કર્યા સિવાય આપણો નિર્વાહ આપણે નથી કરી શકવાના. હવે આપણે જોઈએ કર્મના 4 પ્રકાર. તમને થાય કે કર્મ એટલે ખાલી ક્રિયા કરવી, પણ ના, એના પણ પ્રકાર છે અને આ તમારે મોઢે કરવાના છે. કાલે આપણે આને પૂછીશું. પહેલું છે વિકર્મ. વિકર્મ એટલે શું? વિરોધાભાસ. જે કર્મ છે એનું વિરોધી. એટલે કેવું કે ભગવાને આપણને જે નિયમો આપ્યા છે એનો ભંગ કરવો, એટલે કે ખોટા કર્મો કરવા, વિવેકથી આપણું જીવન ના જીવીએ અને કોઈને કનડગત કરીએ, કોઈને હેરાનગતિ કરીએ, કોઈને ગાળો આપીએ, કોઈને મારીએ, કોઈને છેતરી દઈએ, તો એ બધા વિકર્મ કહેવાય. અને આપણે નાના આવા વિકર્મ તો કરતા જ હોઈએ છીએ. જેવી રીતે શાકભાજી લેવા ગયા હોય તો તે બાર્ગેનિંગ કરીએ, પેલો વજન પ્રમાણે આપે તો ના ભાઈ થોડું વધારે મૂકીને આપ મને. અને ઘણા તો એવા પણ મેં જોયા છે કે શાકની લારીવાળા પાસેથી શાક તો લેતા હોય પણ એમને જ 2-3 વસ્તુ આમ ટામેટું લઈને મૂકી દેશે, આ વસ્તુ લઈને મૂકી દેશે, કાં તો પછી કહેશે લા ધાણા મરચા તો મફતમાં આપી દે.
આ તો નાના વિકર્મ છે. ખાલી જસ્ટ એક્ઝામ્પલ આપું છું. એનાથી મોટા જે લોકો ચોરી કરતા હોય છે, કોઈનું ખૂન કરી દે છે, આ મોટા વિકર્મ કહેવાય કે જેનું પાપ પણ ઘણું લાગે છે. પછી જોઈએ આપણે કર્મ. કર્મ એટલે આપણી સાદી ભાષામાં જે આપણે સવારથી લઈને રાત સુધી ક્રિયા કરીએ છીએ એ બધા આપણા કર્મ છે. નિષ્કામ કર્મ. નિષ્કામ કર્મ એટલે શું? ચલો મને જ્ઞાન થયું કે મારે કર્મ સારા કરવાના છે, એની આશા, ફળની આશા રાખવાની નથી. તો ફળની આશા રાખ્યા સિવાય જે હું કર્મ કરું છું એને નિષ્કામ કર્મ કહેવાય. અને એનાથી શ્રેષ્ઠ છે અકર્મ. અકર્મ એટલે શું? કે બધું કૃષ્ણ ભાવનામૃત થઈને આપણે કર્મ કરવું. જે પણ કંઈ કર્મ કરો છો એ ભગવાનને સેન્ટરમાં રાખીને કરો. ફોર એક્ઝામ્પલ તમને કહું, રસોઈ બનાવીએ છીએ તો રસોઈ બનાવતી વખતે એ નહીં વિચારવાનું કે મને કેવો ટેસ્ટ ભાવે છે, હું મારા ટેસ્ટ પ્રમાણે બનાવું, કાં તો મારા હસબન્ડને કેવું ભાવે છે, મારા દીકરાને કેવું ભાવે છે, મારા મમ્મી પપ્પાને કેવું ભાવે છે. નહીં, બનાવો છો તો સેન્ટરમાં એ રાખો કે મારા કૃષ્ણને કેવું ભાવશે, હું કેવું બનાવીશ તો મારા કૃષ્ણને ગમશે. એટલે રસોઈ બનાવી તો એઠું કર્યા વગર બનાવી અને ભગવાનને ધરાવી. એના સિવાય પણ જે તમે કર્મ કરો છો, જે પણ કામ કરો છો આખા દિવસ, બધા ભગવાનને સેન્ટરમાં રાખીને કરો કે હું આ ભગવાન માટે કરી રહી છું. તો તમને એ કર્મનું ફળ ક્યારેય લાગતું, એનો કર્મનો કોઈ દોષ લાગતો નથી. ઘણી વખત આપણે એવું જોઈએ છે ને આપણી આસપાસ કે સારા લોકો હોય ને તો સારા લોકો સાથે ખરાબ વસ્તુઓ થતી હોય છે. આપણે પણ નહીં વિચારતા કે આ તો કેટલો સારો માણસ છે, છતાંય કેટલો દુઃખી છે. જો ને એની પાસે પૈસા નથી, કેટલો બિચારો બીમાર રહે છે, અરે પેલો જો કેટલો લુચ્ચો માણસ છે, લોકોને છેતરે છે તો એ મોટી મોટી ગાડીઓમાં ફરે છે. આવું કેમ? પ્રશ્ન થાય ને આવો કે આવું શા માટે થતું હશે? એનું કારણ તમને કહું કે જે આપણે કર્મ કરીએ છીએ ને એ કર્મનું ફળ એકાએક આપણને નથી મળી જતું. અને એમાં આપણે સંચિત કર્મ હોય તો કેટલાય જન્મો સુધી આપણે ભોગવવા પડતા હોય છે. જો આપણે વૃક્ષ જોયું છે ને, વૃક્ષ કેવું હોય? પહેલા અંદરની સાઈડ હોય, એનું મૂળ, અને પછી ધીરે ધીરે એ ઉપરની સાઈડ આવે છે. એટલે જ્યારે એ પરિપક્વ થાય છે ને ત્યારે બહાર આવે. એટલે કર્મો જો ખરાબ વ્યક્તિ છે પણ એના આગલા જન્મના સારા કર્મો હોય ને તો અત્યારે એ સુખી છે. પણ ક્યાં સુધી સુખી રહેશે? જ્યાં સુધીના સારા કર્મો એને સાથ આપે છે ત્યાં સુધી. અને પછી શું થશે? સડનલી ડાઉનફોલ. એ પણ આપણે જોઈએ છે કે કોઈનું એક જેમ કે કોઈની બહુ મોટી ફેક્ટરી હોય, બહુ બધા રૂપિયા હોય, અને સડનલી એવું થયું કે એના બધા જ રૂપિયા ખલાસ થયા, આગ લાગી ગઈ, ચોરી થઈ ગઈ. આપણને કચ્છમાં ભૂકંપ આવ્યો તો ખબર છે ને, કેટલા કરોડપતિ લોકો હતા જે રોડ ઉપર આવી ગયા હતા, બધી મિલકત બધું જ ખલાસ થઈ ગયું હતું. તો જ્યારે એમના સારા કર્મો પૂરા થાય ખરાબ કર્મ ત્યારે એમનો પણ સમય આવે જ છે. બીજ હોય ને, નાનું આમથું એક બીજ તમે જો માટીમાં રોપશો તો એકાએક તો ઉપર નથી આવી જવાનું ને, એનું અંકુરણ થશે, બીજમાંથી એ અંકુર ફૂટશે. એ અંકુર જમીનની બહાર આવશે ને એમાંથી ધીમે ધીમે મોટું વૃક્ષ થશે ને પછી એ ફળ આપશે. એટલે પાપી જે પ્રતિક્રિયાઓ છે ને એ આવી જ છે, એકાએક બહાર આવતી નથી. પણ જ્યારે પૂરેપૂરી બહાર આવે ત્યારે વ્યક્તિનો વિનાશ, પછી એની પાસે કશું રહેતું નથી. વિષ્ણુ પ્રીતિ અર્થે યજ્ઞ તરીકે કર્મ કરવું. એટલે જે પણ કંઈ આપણે કર્મ કરીએ છીએ એને આપણે શું સ્વાહા બલિદાન આપી દેવાનું છે. યજ્ઞ કેવું કરીએ આપણે એ રીતે કામ કરવાનું છે. અન્યથા આ ભૌતિક જગતમાં કર્મના બંધનો ઉત્પન્ન થાય છે. એટલે કર્મના બંધનમાં જો આપણે લપેટાયેલા રહીશું, એમાં જ લીંપાયેલા રહીશું તો ક્યારેય જન્મ મરણના ચક્રમાંથી બહાર નીકળી શકવાના નથી. માટે હે કૌંતે, હે કુંતી પુત્ર, તું તેમની એટલે કે વિષ્ણુની પ્રસન્નતા અર્થ નિયત કર્મ કર. જે તારું નિયત કર્મ છે. શું છે અત્યારે અર્જુનનું નિયત કર્મ? યુદ્ધ કરવાનું. એ રીતે તું સદા અનાસક્ત અને બંધનમાંથી
મુક્ત રહી શકીશ. હવે અહીંયા આપણે જોઈએ કે જે 4 યુગ છે આપણા, સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળયુગ, તો આ ચારેય જે યુગ છે એ પ્રમાણે જે ભક્તિ છે ભગવાનની એ પણ અલગ અલગ આપી છે. જો સતયુગ હતો ને ત્યારે લોકોનું આયુષ્ય કેટલું હતું, લાખ લાખ વર્ષ સુધી લોકો જીવતા હતા. તો એ વખતે શું હતો એમનો યુગ ધર્મ? ધ્યાન. હજારો વર્ષો સુધી ધ્યાનમાં બેસતા હતા. આપણે હા વિશ્વામિત્ર ઋષિ ધ્યાનમાં બેઠા હતા અને મેનકા આવી અને એમનું ધ્યાન ભંગ થઈ જાય છે. એવી રીતે એક સૌરી મુનિ હતા, હજારો વર્ષો પાણીની અંદર, સમુદ્રની અંદર જઈને ધ્યાન કરતા હતા. કેમ? તો કે બહાર બેસું તો બહાર મને બધું કનડગત લાગતી હતી, એટલે એ અંદર જતા રહે છે, પાણીની અંદર જઈને હજારો વર્ષો સુધી તપ કરે, ધ્યાન ધરે છે, અને પછી એક માછલીનું યુગલ હોય છે, એ યુગલને જોવે છે ને એમનું ધ્યાન ભંગ થઈ જાય છે. પછી જોઈએ આપણે ત્રેતાયુગ. તો ત્રેતાયુગમાં લાખમાંથી 1 મીંડું કાપી નાખવાનું છે, 10,000 વર્ષનું આયુષ્ય હતું. તો એ વખતે શું હતું યુગ ધર્મ? યજ્ઞ. બધા યજ્ઞ કરાવતા હતા અને એમાં ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે શુદ્ધ આહુતિ અપાતી, શુદ્ધ મંત્રોચ્ચાર થતા હતા અને ભગવાન પ્રસન્ન પણ થતા હતા. આપણને ખબર છે ને મહાભારતની સ્ટોરીમાં જ દ્રૌપદીજી જે છે એ આવી રીતે યજ્ઞથી ઉત્પન્ન થયેલા હતા. દ્વાપર યુગ આવ્યો તો દ્વાપર યુગમાં હજી 1 મીંડું કાપી નાખો, તો એ વખતે આયુષ્ય હતું 1000 વર્ષનું અને એ વખતનો યુગ ધર્મ હતો કે લોકો મંદિરમાં બેસીને ભગવાનનું સંકીર્તન કરતા હતા. ભગવાનને પ્રસન્ન કરવા માટે બધા બેસે અને ભજન કીર્તન કરતા હતા. અને એ વખતે એવું હતું, લોકોના ઘર નાના ને મંદિરો મોટા હતા. જેઓ પોતાના દૈનિક કાર્યોથી પરવારે એવા બધા જ મંદિરે ભેગા થાય અને મસ્ત મંજીરા, ઢોલક, તબલા લઈને ભગવાનના ભજન કરતા હતા. આપણને મીરાબાઈ ખબર છે, એ શું કરતા હતા? એમનું તંબુરો વગાડીને ભગવાન કૃષ્ણનું ગીત ગાતા હતા એમના માટે. કેટલા બધા મીરાબાઈના પદો છે ને. નરસિંહ મહેતા એ પણ એ રીતે જ કરતા હતા. કળિયુગ, તો કળિયુગનો યુગ ધર્મ છે જપ યજ્ઞ, જપ કરવા, ભગવાનના નામનું સ્મરણ કરવું. અને કયા નામ જપ કરવા? હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. જેટલો બને એટલો આ જ મંત્રનો આપણે ઉચ્ચારણ કરવાનું છે. ભગવાન ચૈતન્ય મહાપ્રભુ 550 વર્ષ પહેલા આવ્યા હતા કલકત્તામાં. કલકત્તા એમનો જન્મ હતો, માયાપુર ધામમાં. અને એ શું હતા? સ્વયં કૃષ્ણ અને રાધા રાણીનો અવતાર હતા. એમણે આવીને પોતાના નામનો ફેલાવો નથી કર્યો કે ચૈતન્ય પ્રભુનું સ્મરણ કરો તમે, ક્યારે એવું નથી કીધું. એમણે શું કર્યું? હરે કૃષ્ણ નામના મંત્રનો ફેલાવો કર્યો. આખા ભારતમાં જઈ ફરીને ચૈતન્ય મહાપ્રભુએ કૃષ્ણના નામ જપનો ફેલાવો કર્યો, સંકીર્તન યજ્ઞ, હરિનામ. કળિયુગમાં હરિનામ સિવાય બીજું કાંઈ જ નથી. બૃહદારણ્યક પુરાણમાં કીધું છે, હરે નામ કેવલમ કલે નાસ્તે ગતિરંથા. એટલે આના સિવાય બીજી કોઈ જ તમારી ગતિ થવાની નથી. કળિયુગમાં હરિનામનો જપ જ બધાનો ઉદ્ધાર કરનાર છે. અને જ્યારે આપણે જપ કરીએ ત્યારે આ પંચતંત્ર તત્વનો મંત્ર છે એ બોલવાનો હોય છે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રી વાસાદી ગૌર ભક્ત વૃંદ. અને માયાપુર જાઓ ને કોક વખત તો જોજો, આ પંચતત્વનું મંદિરમાં બહુ સરસ વિગ્રહ આપ્યા છે અને એની રોજ સવાર સાંજ જેવી કૃષ્ણ રાધા કૃષ્ણની આરતી થાય એ રીતે પંચતત્વની આરતી ત્યાં થતી હોય છે, બીકોઝ ચૈતન્ય મહાપ્રભુનું ત્યાં જન્મસ્થળ છે. હવે આજે આપણે જોઈશું માળા જપ કઈ રીતે કરવા. તો ઇસ્કોનમાં જઈને એક માળા લઈ આવવાની અને એ માળાનો સૌથી ઉપર જે હોય છે ને, જ્યાં એ બાંધેલી હોય છે ત્યાં એક મણકો હોય છે.
તો એ મણકો કૃષ્ણ મણકો કહેવાય છે. એને એના પછીથી આપણે આ રીતે બીજી આંગળી ઉપર આ રીતે માળા કરવાની હોય છે, બીજી આંગળી પર રાખીને. પહેલી આંગળી એટલે શું છે જોઈ લઈશ તને. આવી રીતે કોઈને આપણે આંગળી કરીએ છીએ ને, એટલે આ અભિમાનની આંગળી છે. એટલે પહેલી આંગળીને મણકાએ અડાડવાની હોતી નથી. અહીંયા બીજી આંગળી પર રાખીને કરવાનું હોય છે. જો આ ચારે ચાર આંગળીનો મહિમા છે, હું તમને સમજાવું. પહેલી આંગળી અભિમાનની આંગળી છે, એટલે એને ક્યારેય ટચ નથી કરવાની માળા. છેલ્લી આંગળી એ કોઈને તંત્ર મંત્રનું હોય ને કાળું, તો એના માટે હોય છે. આ આંગળી પણ ભૌતિકતા માટેની હોય છે, અને આપણને ભૌતિકતાની ઉપર જોઈતી હોય તો આ આંગળી, આની પર આપણે માળા રાખીને અંગૂઠાથી આ રીતે ફેરવવાની હોય છે. અને હરે કૃષ્ણનો આખો મંત્ર બોલાય ને ત્યારે જ આપણે મણકો ફેરવવાનો હોય છે. હરે હરે કૃષ્ણ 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 આવી રીતે નહીં, શાંતિથી સંભળાય શુદ્ધ એ રીતે. જો ઘણા મંત્રો એવા હોય છે કે જે મોઢું બંધ રાખીને બોલવાના હોય છે, મનથી અંદરથી ખાલી એનું ઉચ્ચારણ કરવાનું હોય છે. પછી અમુક મંત્ર એવા હોય છે કે જે ખાલી હોઠ ફફડાવાના હોય છે. પણ આપણો હરે કૃષ્ણ મંત્ર એવો છે કે આપણે બોલવાનો છે. આપણે એને યજ્ઞમાં આહુતિ આપીએ ને એ રીતે એને બોલવાનો છે. અહીંયા કાનમાં જવો જોઈએ ને, કાનમાંથી ક્યાં જાય છે? આપણા હૃદયમાં. આપણા બધાના હૃદયમાં પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બિરાજેલા છે, તો એમના સુધી સંભળાય એ રીતે આપણે આ યજ્ઞ કરવાનો છે. કયો યજ્ઞ? યજ્ઞના જપ યજ્ઞોસ્મિ. અને ઘરે ઘરે આ મંત્રનો ફેલાવો કરવાનો છે. આપણે જો ને ઇસ્કોનના ડીઓટી હોય ને, પછી ઇન્ડિયન હોય કે ફોરેનર હોય, શેરીઓમાં ફરતા હોય, શેરીઓમાં ફરતા ફરતા વાદ્ય વગાડતા હોય ને મોટે મોટેથી હરે કૃષ્ણનું નામ જાપ કરતા હોય, અને એની સાથે સાથે નૃત્ય પણ કરતા હોય. કેવું સરસ લાગે છે ને આપણને જોવાનું. તો મંત્ર ક્યારે જાપ ક્યારે કરી શકાય? આપણે એકલા હોઈએ ત્યારે, તો જ આપણું ધ્યાન રહે છે. પરિવાર સાથે પણ તમે કરી શકો છો, પરિવારના બધા વ્યક્તિઓને ભેગા કરીને. ભગવાનના ભક્તો સર્વ પ્રકારના પાપમાંથી મુક્ત થઈ જાય છે, કારણ કે તેઓ યજ્ઞમાં પ્રથમ અર્પિત કરેલું ભોજન એટલે કે પ્રસાદ, પ્રસાદનો અર્થ છે પ્રભુના સાક્ષાત દર્શન. એટલે કંઈ પણ આપણે જે ખાઈએ છીએ ને એ ડાયરેક્ટ મોઢામાં મૂકવાનું હોતું નથી. એને શુદ્ધ રીતે બનાવો, એઠું કર્યા વગર, અને બનાવીને પહેલા ભગવાનને ધરાવો, અને ભગવાનને ધરાયા પછી દરેક વસ્તુમાં એને મિક્સ કરી દો અને બધાને એ રીતે પ્રસાદ ખવડાવો. અન્ય લોકો જેઓ પોતાના જ ઇન્દ્રિય સુખ માટે ભોજન બનાવે છે તેઓ નક્કી પાપ ખાય છે. એટલે ખાસ ધ્યાન રાખજો કે તમે પોતાની ઇન્દ્રિયો માટે જો ખાવાનું બનાવીને ખાતા હોય તો તમે પાપ ખાઓ છો. તો જ્યારે પણ ખાઓ ત્યારે ભગવાનને ધરાવીને ખાવું જોઈએ, કેમ કે ખેતરમાંથી આપણા ઘર સુધી આવતા જે પણ અનાજ છે, શાકભાજી છે, એમાં કેટલાય જીવજંતુઓ મરી ગયા હોય છે કે જાણીએ અજાણીએ એ પાપ આપણને લાગે છે. અને જ્યારે તમે ભગવાનને ધરાવીને ખાવ છો ત્યારે એમાં કોઈ જ પાપ લાગતું નથી, ઉપરથી ભગવાનનો પ્રસાદ બની જાય છે. બધા દેહધારી પ્રાણીઓ અન્ન ખાઈને પોષણ પામે છે, અને અન્ન શેનાથી થાય છે? વરસાદથી. અને વરસાદ ક્યારે આવે? યજ્ઞ કરવાથી વરસે છે, અને યજ્ઞ નિયત કર્મો કરવાથી થાય છે. આમાં આપણે સ્વાહા સ્વાહા વાળા યજ્ઞ નથી કરવાના, પણ આપણા જે નિયત કર્મો છે એ નિયત કર્મો થકી આપણે યજ્ઞ કરવાનું છે. નિયંત્રિત કર્મોનો નિર્દેશ વેદોમાં થયો છે, અને વેદો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરમાંથી જ પ્રગટ થાય છે. કોઈ પણ ગમે તેને વિચાર આવ્યો વેદો લખી દીધા એવું નથી. ભગવાન એનામાં સાક્ષાત વસે છે અને લખાવડાવે છે, ત્યારે વેદો લખાય છે. પરિણામે સર્વવ્યાપી બ્રહ્મ યજ્ઞોમાં સદૈવ અવસ્થિત છે. હે પ્રિય અર્જુન, જે મનુષ્ય માનવ સમાજમાં આ પ્રમાણે વેદો દ્વારા સ્થાપિત યજ્ઞ ચક્રનું પાલન નથી કરતો તે નિશ્ચિતપણે પાપમય જીવન વ્યતીત કરે છે. આવો મનુષ્ય કે શું કરે છે? માત્ર અને માત્ર પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે જ જીવિત રહે છે, અને એ જીવન કેવું છે? એનું નિરર્થક, કોઈ જ કામ વગરનું આ જીવન એનું વ્યતીત થાય છે. એટલે જ કે છે ને કે જો તમે ભગવાન ભક્તિ કર્યા વગર, ભગવદ્ ગીતાને સમજ્યા વગર તમારું જીવન પૂરું કરી દો છો તો 84 લાખ યોનિમાં તમારે ભટક્યા જ કરવાનું છે, ઉદ્ધાર થવાનો
નથી. યજ્ઞનું ચક્ર જોઈએ. ભગવાન છે, ભગવાને શું આપ્યું છે આપણને? વેદો. વેદોમાં આપી છે આપણી ફરજો. ગૃહસ્થ છીએ આપણે ને, તો ગૃહસ્થ તરીકે આપણી શું ફરજો છે એ આપ્યું છે. પછી બલિદાન, વરસાદ, વરસાદથી અનાજ પાકે છે અને એ જ જે અનાજ છે એ આપણા ઘરે આવે છે અને એનાથી આપણે ભોજન બનાવીએ છીએ. તો પાછું આપણે ક્યાં આપવાનું છે એ ભોજન? ભગવાનને. ત્યારે જ આપણું યજ્ઞ ચક્ર પૂર્ણ થશે. પ્રભુપાદજી જ્યારે અમેરિકા ગયા તો ત્યાં પણ એમણે ભગવાનના પ્રસાદથી જ બધા હિપ્પીસના દિલ જીતી લીધા હતા. જનક જેવા રાજાઓએ માત્ર નિયત કર્તવ્ય કરવાથી જ સિદ્ધિ પ્રાપ્ત કરી હતી. જો જનક તો કેટલા મોટા રાજા હતા ને, છતાં પણ શું કરતા હતા? નિયત કર્મ કર્યું છે અને સિદ્ધિ પામી છે. માટે જો રાજાઓ આવું સરસ કાર્ય કરતા હોય તો સાધારણ જન સમુદાય પણ કરે જ ને એમનું રાજાનું અનુકરણ કરીને. તો સાધારણ જન સમુદાયને શિક્ષિત કરવા માટે પણ તારે કર્તવ્ય કર્મ કરવું જોઈએ. ભગવાન અર્જુનને સમજાવે છે ને કે લોકોને તારો દાખલો બેસાડવા માટે પણ તારું નિયત કર્મ તારે કરવાનું જ છે. મહાપુરુષ જે આચરણ કરે છે તેનું અનુસરણ સામાન્ય મનુષ્યો કરે છે. જો આપણા બધાના કોઈ ને કોઈ રોલ મોડલ હોય છે ને. હવે અત્યારના સમય પ્રમાણે આપણે રોલ મોડલ કોને બનાવીએ છીએ? કોઈ ક્રિકેટરને, કોઈ પોલિટિશિયનને, કોઈ હીરો હિરોઈનને, આ બધાને આપણે રોલ મોડલ બનાવતા હોઈએ છીએ. પણ આપણે કેવા વ્યક્તિને રોલ મોડલ બનાવવું જોઈએ? કે જેનું આચરણ શુદ્ધ છે અને જેને પોતાના જીવનમાં કંઈક હાંસલ કર્યું છે. તો જ આપણે એના થકી શીખીશું ને એનું અનુસરણ કરીને. એટલે મહાપુરુષો જે કામ કરે છે ને તો સામાન્ય મનુષ્ય શું કરે છે? એનું અનુસરણ, એનું અનુકરણ કરે છે. અને ઉદાહરણ રૂપ આચરણ દ્વારા તે જે આદર્શ પ્રસ્થાપિત કરે છે તેનું સમગ્ર જગત અનુસરણ કરે છે. અત્યારે આપણે જો પ્રભુપાદજીનું જોઈએ, કેટલી મહાન વ્યક્તિ થઈ ગયા ને. 10 વર્ષની અંદર આખા વર્લ્ડમાં 108 મંદિરો એમણે બનાવ્યા. શું તમારું કે મારું ગજુ છે કે આપણે એક મંદિર પણ બનાવી શકીએ ને પણ વિદેશમાં જઈને? નહીં ને. તો એ કેટલી મહાન વ્યક્તિ છે. સારી જે વ્યક્તિઓ છે એનું આપણે અનુસરણ કરવાનું છે. તો જ આપણને આપણા જીવનનો ગોલ સુધી પહોંચવા માટેનો રસ્તો મળશે. હે પૃથાપુત્ર, ત્રણેય લોકમાં મારા માટે કોઈ પણ કર્મ નિયત કરેલ નથી. ભગવાન છે ને શ્રી કૃષ્ણ, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. એ તો કોઈ કર્મ બંધનથી લીપાયેલા નથી કે એમને કર્મ નિયત કરવું પડે. અરે ભગવાને તો કોઈ વસ્તુનો અભાવ પણ નથી. બધી વસ્તુઓ એમની પાસે છે કે નથી એમને કશું કરવાની પણ જરૂર. તેમ છતાં પણ એમને મનુષ્ય અવતાર લીધો છે એટલે એ કર્મ કરે છે ને, પોતાનું નિયત કર્તવ્ય કર્મ કરે છે. કેમ? તો લોકો એને જોઈને પોતે પણ એનું અનુસરણ કરે એટલા માટે. બાકી ભગવાને કોઈ જ જરૂર નથી કશું પણ કર્મ કરવાની. એમની પાસે તો બધું જ છે. અને આપણે બધા આ રીતે બંધાયેલા છે. શેનાથી? ત્રિગુણી માયાથી. માયાદેવી આપણને નચાવે છે. કઠપુતળીને નાચતા જોઈ છે ને, એવી રીતે આ ત્રિગુણી માયા છે કે જે આપણને નચાવે છે. જો સવારમાં ઉઠે ત્યારે આપણે કેટલા મસ્ત મૂડમાં હોઈએ, સત્વ ગુણમાં. પછી ધીમે ધીમે રજો ગુણમાં, અને જેમ દિવસ આથમે એમ આપણે તમો ગુણમાં આવી જઈએ છીએ. અત્યારે તમે જેટલા પણ અહીં સાંભળી રહ્યા છો એ બધા જ સત્વ ગુણમાં છો. કેમ? તો કે તમે સારું શ્રવણ કરી રહ્યા છો. અર્જુને કહ્યું, હે વૃષણના વંશજ, જાણે કે બળજબરીથી તેમાં પરોવાયા હોય તેમ મનુષ્ય ઈચ્છતો ન હોવા છતાં પાપ કર્મમાં શાથી પ્રેરાય છે? જાણીએ અજાણીએ. બરાબર? કયા કયા? લસ્ટ, ગ્રીડ એટલે લોભ, ઇગ્નોરન્સ, ફોલ્સ પ્રેસ્ટીજ, એંગર, એન્વી, એન્ઝાઇટી, એટેચમેન્ટ. આ બધાની અંદર માણસ શા માટે ફસાય છે? ના ઈચ્છા હોવા છતાં પણ શા માટે પાપ કર્મમાં ફસાય છે? તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે અર્જુન, આનું કારણ શું છે? રજો ગુણથી ઉત્પન્ન થયેલ એ કામ છે, જે પછીથી ક્રોધનું રૂપ ધારણ કરે છે અને જે આ જગતનો સર્વપક્ષી. કાલે આપણે જોયું હતું ને કે કામથી ક્રોધ ઉત્પન્ન થાય છે. ક્રોધ કેવો છે? બધું જ બાળી નાખવા વાળો છે. અને એના કારણે ક્રોધ એ આપણને પાપ તરફ લઈ જાય છે. એ મહાપાપી શત્રુ છે, બધાનો શત્રુ છે. જેવી રીતે અગ્નિ
આપણે અગ્નિ જોઈએ છે. અગ્નિ ક્યારે આપણને ખબર પડે? જ્યારે આકાશમાં ઉપર આમ જુઓ ધુમાડા થતા હોય તો ખ્યાલ આપણને ખબર પડી જાય છે કે ત્યાં અગ્નિ છે. અગ્નિ શેનાથી ઢંકાયેલો છે? ધુમાડાથી. પછી જે મિરર, કાચ, દર્પણ, જેમાં આપણે રોજે તૈયાર થવા માટે આપણું મોઢું જોતા હોઈએ છીએ, એ શેનાથી ઢંકાયેલો હોય છે? ધૂળથી. આપણે સાફ કરવો પડે છે ને, તો થોડા દિવસો તમે સાફ નહીં કરો તો ધૂળ લાગી ગઈ હોય ત્યાં, તમારું પોતાનું પ્રતિબિંબ તમે જોઈ શકતા નથી. તો આપણે પણ આ રીતે આવૃત થયેલા છે, માયાથી આવૃત થયેલા છે. જેવી રીતે ગર્ભ હોય છે, બરાબર, ભ્રૂણ એ શેનાથી આવૃત હોય છે? ગર્ભાશયથી આવૃત હોય છે. આ જ રીતે દરેક જીવાતમાં કામ વડે, કામ એટલે જે આપણે ઈચ્છાઓ રાખીએ છીએ એના વડે વિભિન્ન માત્રામાં આવૃત રહે છે. અને એ આવૃત્તિ એનાથી આપણે છૂટવાનું છે. એ રીતે જ્ઞાની જીવાત્માની શુદ્ધ ચેતના કામરૂપી સનાતન શત્રુ દ્વારા ઢંકાઈ જાય છે. અને આ કામ કદાપી સંતુષ્ટ થતો નથી. જો તમે કોઈ પણ ઈચ્છા રાખો, ઈચ્છાઓ ક્યારે સંતોષ થાય છે? ના. આજે એક ઈચ્છા પૂરી થઈ તો કાલે બીજી પૂરી થાય તો ત્રીજી. જો મારી પાસે વાહન નથી તો મને થાય કાશ મને 2 વ્હીલર મળી જાય તો કેવી મજા આવે ચલાવવાની. મળી ગયું, ચલો 2-4 વર્ષ વાપર્યું, પછી એક 4 વ્હીલર તો જોઈએ. ભલે જે હશે એ ચાલશે, અલ્ટો હશે, સેન્ટ્રો હશે, જે હશે એ ચાલશે. ચલો એ પણ મળી ગઈ. પછી થોડો ટાઈમ એને વાપરીને પૂરી થઈ જશે આપણી ઈચ્છા? ના. પછી થશે ના, નાથી તો બીજી હાયર મોડલ લેવું છે મારે, નેક્સોન લાવી છે, બલેનો લાવી છે, જે પણ હાયર મોડલ છે એ મારે લાવવું છે. એટલે કહેવાનો તાત્પર્ય કે ઈચ્છાઓ ક્યારે સંતોષાતી નથી. તો શું કરવાનું? ઈચ્છાઓ આપણને શું કરે છે? અગ્નિની જેમ બાળે છે. તો ઈચ્છાઓને કંટ્રોલમાં રાખવાની છે. ઇન્દ્રિયો, મન, બુદ્ધિ એ આ કામના નિવાસ સ્થાનો છે. કઈથી આપણને આ બધી ઈચ્છાઓ આવે છે? તો આપણી ઇન્દ્રિયો, મન અને બુદ્ધિ આ આપણને દોરે છે આ કરવા તરફ. અને તેમના દ્વારા આ કામ જીવાત્માના વાસ્તવિક જ્ઞાનને ઢાંકી દે છે. આપણું વાસ્તવિક જ્ઞાન શું છે? દરેકને ખબર છે ને કે બધાના શરીરમાં એક આત્મા છે, આત્મા એ પરમાત્મા છે. તો એને શું કરવાનું છે? ખાલી આટલું જ્ઞાન પૂરતું છે કે આત્મા પરમાત્મા છે બસ? ના. આત્માને આપણે જાણવાની છે, પણ એ ઢંકાઈ ગઈ છે. શેનાથી? તો આપણા મન, બુદ્ધિ અને ઇન્દ્રિયોથી એ ઢંકાઈ ગઈ છે. પડદા પડેલા છે, તો આપણે ધીરે ધીરે એ પડદાને ખોલવાના છે અને આપણે આત્માનો ખરેખર સ્વભાવ શું છે એ જાણવાનું છે. તેમના દ્વારા આ કામ જીવાત્માના વાસ્તવિક જ્ઞાનને ઢાંકી દે છે અને તેને મોહિત કરે છે, ઈચ્છાઓમાં ફેરવ્યા જ કરે છે. માટે હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ અર્જુન, શરૂઆતમાં જ ઇન્દ્રિયોનું નિયમન કરીને પાપના આ મહાન પ્રતીક એટલે કે કામ, ઈચ્છાઓનું દમન કર અને દાબી દે અને જ્ઞાન તથા આત્મ સાક્ષાત્કારના વિનાશ કરતાનો વધ કર. એટલે જે તારા જ્ઞાન, તારી બુદ્ધિ આ બધાથી લિપ્ત થયેલી છે, તો એને ઇન્દ્રિયો ભોગમાંથી બહાર કાઢ અને પોતાનો ઉદ્ધાર કર. કર્મેન્દ્રિયો જળ પદાર્થ કરતા પણ ચડિયાતી છે. એનાથી ચડિયાતું છે મન, એ ઇન્દ્રિયો કરતા પણ ઊંચું છે. અને બુદ્ધિ એ મનથી પણ ઉચ્ચતર છે. અને તે એટલે કે આત્મા એ બુદ્ધિથી પણ વધુ શ્રેષ્ઠ છે. પણ આત્મા સુધી આપણે પહોંચી શકતા નથી. એટલે આપણે બુદ્ધિ, મન અને ઇન્દ્રિયોને કંટ્રોલ કરીશું ત્યારે જ આપણે આત્મા સુધી પહોંચી શકીશું. જો આત્મા એ સવાળ છે, બુદ્ધિના હાથમાં શું છે? લગામ. અને લગામ છે મન. અને 5 ઘોડા જે આપણી 5 ઇન્દ્રિયો છે. મન કરે આ વસ્તુ જોઈએ છે તો એને શું કરવાનું છે? આપણે બુદ્ધિથી કંટ્રોલ કરવાનો છે, તો જ આપણે આત્મા સુધી પહોંચી શકીશું, આત્માનો અવાજ સાંભળી શકીશું. જે આજનો આપણે અધ્યાય જોયો એ અધ્યાયનો આ સારાંશ છે. ત્યાગ કે ક્રિયા, તો એ છે 3.1 થી 3.2. નિષ્કામ કર્મયોગ 3.3 થી 3.9. કર્મકાંડ થી કર્મયોગ 3.10 થી 3.16. ઉદાહરણ દ્વારા જીવીએ 3.17 થી 3.35. અને સૌથી મહાન દુશ્મન 3.36 થી 3.43. જો તમારી પાસે ભગવદ્ ગીતા હોય તો આ જે અધ્યાય છે એને ધ્યાનપૂર્વક
સ્ટડી કરશો તો તમને સમજાશે. અને આજે આપણે શું જોયું છે? માળા કઈ રીતે કરવી, હરિનામ સંકીર્તન કઈ રીતે આપણે કરવું. તો આશા રાખું છું કે તમે બધા પણ રોજ વધારે નહીં તો કઈ નહીં, એક માળા એટલો નિયમ લો કે એક માળા તો હું કરીશ જ, તો જ આપણે આપણા આત્માનો ઉદ્ધાર કરી શકીશું. બાકી તો આપણે ઈચ્છા, ઇન્દ્રિયો તૃપ્તિ આમાં ને આમાં આપણું જીવન પૂરું કરી દઈશું. આપણે ઉદ્ધાર કરવાનો છે. ત્યારે તો તમે અત્યારે જોડાઈને 1 કલાકથી મને સાંભળી રહ્યા છો ને. તો આશા રાખું છું કે તમે બધા જ વધારે નહીં તો એક માળા પણ આવતીકાલથી શરૂ કરજો. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદની જય. શિલા પ્રભુપાદની જય. ભગવદ્ ગીતાની જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તમારા બધા